तोरी माला।
स्वस्ति श्री गणेशाय नमः। श्री सद्गुरुभ्यो नमः। श्री सरस्वती नमः। श्री महालक्ष्मी नमः। क्लीं कृष्णाय गोविंदाय गोपीजनवल्लभाय नमः। ॐ नमो भगवते तुभ्यं वासुदेवाय धीमहि प्रद्युम्नाय निरुद्धा नमः। शंकर्षणाय च ॐ ब्रह्मापरण ब्रह्महवी ब्रह्मज्ञो ब्रह्मणाहुतम् ब्रह्मेव तेन गन्तव्यम् ब्रह्मकर्म समादिना। ॐ भूर्भुवः श्वः तत्सवितुर्वरेण्यम् भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ शान्ति शान्ति शान्ति। शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तुते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दन दीपो हरतु मे पापं दीपज्योतिर्नमोऽस्तुते। दीपज्योतिर्नमोऽस्तुते। ॐ भूर्भुवस्वः दीपस्य देवतायै नमः। औ त्यर्बाद देव आवाहन क्रम संपन्न करिष्यति। ॐ यथा सूर्यस्य शक्तिस्तु श्रीरामे विद्यते हि या सर्वशक्तिस्वरूपाता माता भगवते नमः। मङ्कस्तूरीतिलकं ललाटपटले वक्षस्थले कौस्तुभम् नाशाग्रे वरमोक्तिकं कौपस्त्री परिवेष्टितो विजयते गोपालचूडामणिः।
स्थापित देव शक्ति भ्यो नमः। शांत चित्त ब्रह्मांड में व्यापक पर ब्रह्म परमात्मा परम चैतन्य रूप नो ध्यान करी प्रार्थना करीश। हे परमात्मा, आपने प्रखर चैतन्य शक्ति प्रकाश पुंज ना रूप में अम सौ में विद्यमान बनो। आपनु स्मरण, आपनु ध्यान अमारा हृदय में रहेला जन्मो जन्मांतरना अंधकार ने दूर करे। जन्म जन्म ना कसाई कलमस दोष दुर्गुणों थी अमारी रक्षा करो। अमे सौ आपनु स्मरण करी संसार ना जीव अने प्राणी मात्र नु कल्याण करी शकीए एवी शक्ति प्रदान करो। ए भाव साथे एक स्वर में स्वस्वर गायत्री महामंत्र नु उच्चारण करीश। वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। वयं बोधमयं नित्यं गुरु शंकर रूपिणो यमाश्रितो हि वक्रोऽपि चंद्रः सर्वत्र वन्द्यते। अखंडानंद बोधाय शिष्य संतापहारिणे सच्चिदानंद रूपाय तस्मै श्री गुरवे नमः। भगवत्याः जगन्मातु श्रीरामस्य जगद्गुरु चरणारविन्दे वन्दे श्रद्धा प्रज्ञास्वरूपयो। नमस्ते शारदे देवी सरस्वती मती प्रदे वशत्वं मम जिह्वाग्रे सर्वविद्या प्रदा भव। व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः। नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमं देवी सरस्वती व्यास ततो जयमुदीरये। कृष्णाय वासुदेवाय हरे परमात्मने प्रणतक्लेशनाशाय गोविंदाय नमो नमः। या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः नमस्तस्यै नमो।
गोविंद माधव स्तोत्र प्रेम की पाठ जे करे दामोदर दयादान सहजे गोलोक संचरे सहजे गोलोक संचरे। बोले बाल मुकुंद भगवान की जय। श्री द्वारिकाधीश की जय। श्री भागवत भगवान की जय। श्री सद्गुरु देव की जय। भगवत चरण मां कोटि कोटि दुनर प्रणाम साथे सदगुरु चरणार विंद मां प्रीति पूर्वक कोटि दुनर प्रणाम करी उपस्थित तमाम श्रद्धालु भक्तजन पूज्य बापूजी सौना हृदय स्थाने विराजमान की परम चैतन्य स्वरूप परमात्मा ने मारा कोटि कोटि वंदन। आप सर्वनु हृदय थी भाव भरी अभिवादन स्वागत व्यास पीठ द्वारा सत्संगनी पवित्र शरवाणी परमात्मानी परम कृपा ने लई अने आपने ज्यारे प्राप्त थई रही छे त्यारे आपनो अहोभाग्य छे। संसारमां बधुं ज मळी शके परंतु सत्संग दुर्लभताथी मळी शके। एटले तो संतो कहे सत्संग मिला सब कुछ मिला, सत्संग मिला सब कुछ मिला और न मिलिया कोई। सुतदारा और लक्ष्मी वह तो पापी के घर भी हो। जीवन में सत्संग मड़े तो बधुज मड़े, कारण के सत्संग थकी मानस नो विवेक जागे, मानस ने शुद्ध भाव जागे, अंतरमा रहेला पापो नाश पामे, मानसनी पाप वृत्तियों शांत थी जाए, सत्संग थी प्रभु प्रत्ये प्रेम जागे। सत्संग ना माध्यम थी मानव हृदय पोतानी अंदरना कषाय कलमसोने शोधी शके। सत्संग तेथी तो संतोए तेने सावरणी कही छे। आ सत्संग नी सावरणी फरती रोज रोज अंतर मां, आ सत्संग नी सावरणी फरती रोज रोज अंतर मां। स्मरण नु सुंदर जल छाटू, स्मरण नु सुंदर जल छाटू, मारा रे आंगणिए दौड़ी परमात्मा ने बोलावा होय तो सत्संग ने सावरणी फेरवी पड़े। स्मरण नो सुंदरी जल छाटी हृदय अंतर ने शुद्ध ने पवित्र बनावो पड़े। जेनु हृदय शुद्ध बन्यो पवित्र बन्यो तेना हृदय मां प्रभु वास करे। जे दिवसे अपना दोष देखावा लागे, जे दिवसे दोषो ने दूर करवा माटे नी भीतर नी भावना जागृत थई जाय, ते दिवसे समझी लेजो के भगवान ने मारा हृदय मां आववा माटे नी थोड़ी इच्छा छे। नहीं तो यथावत जेवा छीए एवा ने एवा ज रहीशू तो परमात्मा आपने नहीं मिली शके। प्रभु ने हृदयंगम करवा माटे भाव सूसी जोईए, अंतरनी भावना ने शुद्ध बनावीए, स्मरण करता करता प्रभु नु ध्यान करता करता नाम स्मरण करता एने प्रेम थी पुकारीए के आओ नाथ तमे हृदय में बेसो तो ज कथा करी शकाशे, तमे हृदय में बेसो तो ज कथा सांभळी शकाशे।
भगवान अंतर में बैठो हे तो कथा में रस पड़े, भगवान हृदय में नहीं बैठो हो तो कथा में केटला आव्या ये जोवा माथू ऊंचू नीचू थशे, कोण केवी साड़ी पहेरीने आव्यू, कोणे केवा श्रृंगार कर्या, कोण क्या बैठू छे, केटला जण आव्या, कोण नथी आव्यो, ए बधुं जाणवा माटे फाफा मारशे आ मन। पण जेना हृदय में भगवान बैठो हशे एने कोई नी काई पड़ी नहीं होय, જેને જ્યારે જેટલા વાગે આવવું હોય એટલા વાગે આવે, જેને જ્યાં બેસવું હોય ત્યાં બેસે, પણ હું એક વાર બેસી ગયો એટલે બેસી ગયો, પછી આપનું ધ્યાન સ્થિર હોવું જોઈએ, ચિત્ત શાંત હોવું જોઈએ, તો જ પ્રભુની આ લીલા પ્રભુની આ કથા આપણા હૃદયને અસર કરે। આવો પ્રભુને હૃદયમાં પધરાવીએ અને ત્યાર પછી કથા કહીએ ને કથા સાંભળીએ। ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, गोपाला जय नंदलाला, गोपाला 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 जय नंदलाला, गोपाला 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 जय नंदलाला, પર બ્રહ્મ પ્રગટ થા પ્રેમથી પાડીએ। સદગુરુ બન પ્રભુ આઈએ, હૃદય અંતર કેવા, લીલા તુર્ય પરમ પાર, કરું કા વિસ્તાર, गोपाला जय नंदलाला।
हरे श्री राधे श्याम। ज्ञान शक्ति और मति देकर भागवत भगवान की जय। के कथा मात्र श्रवण करवा पूरती नथी, कथा ने श्रवण कर्या पछी तेनु चिंतन मनन करो। कथा ना आ दिव्य भाव ने अंतर मा स्थिर करो, जेथी करीने जे पण ज्ञान चर्चा थई छे तेने सुंदर रीते जीवनमां लांबा समय सुधी टकावी शकीए। भगवानने अदिव्य प्रसंग कथाओने अने तेनी पाछळ रहेला मर्मने आपने ज्यारे समझी रह्या छीए त्यारे मैत्रेय ऋषिए खूब सुंदर बात करी अने कह्युं। श्री मैत्रेय उवाच, मनोस्तु सत्रूपायां त्रिशः कन्याश्च जिग्रीरे आकृति देवहूतिश्च प्रसूतिरिति विश्रुता। परमात्माना दिव्य स्वरूपोने आत्मसात करता मैत्रेय अने नारद जीनो आ सुंदर संवाद अहींया बतावामां आव्यो छे। मैत्रेय ऋषिए जे वात करी, भगवान मनु अने शत्रुपाजी जेमना पांच संतान हता, बे पुत्र अने त्रण पुत्रीओ, बे पुत्र मां एक उत्तानपाद अने प्रियवत, त्रण पुत्रीओ मां देवहूति आकृति अने प्रसूति। उत्तानपाद प्रियव्रत देवहूति आकृति અને પ્રસૂતિ પાંચ સંતાનોમાં કન્યાઓના સંબંધ કરતી વેળાએ આકૃતિને જ્યારે રુચિ ઋષિની સાથે પરણાવ્યા ત્યારે તે કન્યાનો સંબંધ કરતી વખતે પુત્ર હોવા છતાં પણ શત્રુપાજીના કહેવાથી મનુએ એક કરાર કર્યો કે આપને ત્યાં જે પુત્ર જન્મે તે પુત્રને હું રાખીશ, જેને દોહિત્ર કહેવામાં આવે। આકૃતિ અને રુચિ ઋષિ દ્વારા ભગવાનનું આરાધન કરી અને તે બ્રહ્મતેજવાળા પ્રજાપતિ ઋષિએ ઈશ્વરનું આરાધન કરતા કરતા તે સ્ત્રીમાંથી એક જોડલું પુત્ર અને પુત્રી ઉત્પન્ન કર્યા। પુત્રને ભગવાન મનુ લઈ ગયા। એ પુત્ર ભગવાન શ્રી વિષ્ણુના સ્વરૂપ યજ્ઞ અવતાર સ્વરૂપ કહેવાયા અને
પુત્રી જે હતી તે લક્ષ્મીજીના અંશમાંથી ઉત્પન્ન થયેલી, તેનું નામ દક્ષિણા હતું. સમય વીતતો ગયો. પ્રસન્નતાપૂર્વક યજ્ઞપતિ પરમાત્માએ દક્ષિણારૂપી શ્રી લક્ષ્મીના અંશને વર્યા અને તેમના થકી 12 પુત્રો ઉત્પન્ન થયા. તે 12 પુત્રો એટલે જ તૃષિત નામના દેવતાઓ કહેવાયા. તોષ, પ્રતોષ, ભદ્ર, શાંતિ, ઇડસ્પતિ, ઇદમ, કવિ, વિભુ, સ્વહન, સુદેવ તથા રોચન આદિ 12 પુત્રો હતા. તૃષિત નામના દેવતાઓ કહેવાયા. મરીચી નામના 7 ઋષિઓ થયા અને યજ્ઞ ભગવાનને ઇન્દ્રપદ ભોગવ્યું. મનુના પુત્રો, પૌત્ર અને પ્રપૌત્રના વંશમાં થયેલા રાજાઓએ તે મનમંત્રને વ્યાપીને તેનું પાલન કર્યું. ભગવાન મનુએ ત્રીજી પુત્રી પ્રસૂતિને બ્રહ્માના પુત્ર દક્ષ પ્રજાપતિને પરણાવી તેને રચેલી સૃષ્ટિથી સમસ્ત સંસાર ભરાઈ ગયો. સુખી બની રહો. ભગવાનને હૃદયથી મંગલ પ્રાર્થના કરીશું. આ પ્રસંગનો મંગલાષ્ટક ભગવાનના સ્મરણ સાથે કસ્તુરી. કસ્તુરી તિલકમ લલાટ પટેલે સાગરે વર મૌક્તિકં કરતલે વેણુ કરે કંકણં શરવાંગે હરિચંદનં સુલલિતં કંઠે ચ ભાગવત ભગવાન. ભગવાન પવિત્ર લીલાઓનું સ્મરણ કરતા રહ્યા છે ત્યારે વિદુરજી ની ચર્ચા, મૈત્રેય ઋષિની સાથે મૈત્રેયજીની ચર્ચા, નારદ ઋષિની સાથે અનેક પ્રસંગ કથાઓને વિતાવતા વિતાવતા જ્યારે એક ઋષિના મનમાં જિજ્ઞાસા થઈ અને પ્રશ્ન પૂછ્યો, જગતની ઉત્પત્તિ સ્થિતિ અને લય કરનારા એ ત્રણેય મોટા દેવતાઓ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ કયા કારણથી અત્રિ ઋષિને ત્યાં પુત્ર રૂપે અવતરિત થયા એ વૃત્તાંત પણ અમને કહો. કહેવાયું ભગવાન મનુને આ પ્રથમ પુત્રી દેવહૂતિ. દેવહૂતિનું જીવન અત્યંત દિવ્ય હતું. દેવો દ્વારા અપાયેલી આહુતિથી પ્રાપ્ત થનારું પરમ તત્વ એટલે દેવહૂતિ. દેવોના માટે જીવન જીવીને પોતાના જીવનની આહુતિ આપી દે એનું નામ છે દેવહૂતિ. એનું જીવન એટલું બધું સુંદર, સરળ, સૌમ્ય, ભગવદ્ ભાવથી ભરેલું હતું. મા બાપને ચિંતા થાય દીકરી ભક્તિ વધારે કરે ત્યારે કે હવે આના માટે ભગત ને ક્યાં શોધવા જવા. ભક્તિ કરે તોય દુઃખ અને ન કરે તોય દુઃખ. ભક્તિ ન કરતી હોય ને આમ છેડ છોગાડી થઈને ફરતી હોય, સ્વચ્છંદી બની જાય તોય દુઃખ. પણ ભક્તિ ભાવનાથી ભરેલો જીવ દુઃખ નથી આપતો. અંતે તો એ કોડ
અને આખા અનેક વંશનું કલ્યાણ કરે છે. કેટલા પુણ્ય ઉદિત થાય ત્યારે આવો ભક્તિભાવથી ભરેલું જીવાત્મા આપના ઘરે આવે છે. કેટલા પુણ્ય કર્યા હોય ત્યારે એવો કોઈ ઉત્તમ જીવ ઉત્તમ આત્મા આપને ત્યાં પધારે છે. દેવહૂતિના ચરિત્રને જોતા મનો શત્રુપાજી વિચાર કરે છે કે આના માટે ક્યાં હશે આવો શ્રેષ્ઠ વર. પરંતુ જ્યારે ભગવાનના ભક્તોને ચિંતા થાય ને ત્યારે ભગવાન સંતોને મોકલે છે. નારદજીનું આગમન થયું. નારદજીએ મનુને શત્રુપાજીને કહ્યું કે તમે ચિંતા ન કરો, કર્દમ ઋષિ તપસ્વી છે, યુવાન છે, એની સાથે દેવહૂતિના લગ્ન માટે તમે માંગણી કરો. આ બાજુ સ્વયં ભગવાન શ્રીહરિ કર્દમ ઋષિ પાસે ગયા. કર્દમ ઋષિની તપશ્ચર્યાને જોઈ પ્રભુની આંખમાં આંસુ આવી ગયા, અને જ્યાં આંખમાંથી આંસુ પડ્યું એ બિંદુ સરોવર કહેવાય. કર્દમ ઋષિ પાસે પ્રભુએ જઈને કહ્યું કે હે કર્દમ, તારી તપશ્ચર્યાથી હું અતિ પ્રસન્ન થયો છું, માંગ, શું જોઈએ? કર્દમ કહેવા લાગ્યા કે પ્રભુ આપના દર્શન થઈ ગયા પછી બીજું શું માંગવા જેવું હોય? દુનિયામાં પ્રભુના દર્શન થઈ જાય પછી બીજું માંગવા જેવું શું રહે? એના દર્શન માટે તો લોકો આ જાતને ઘસી નાખે છે. ત્યારે ભગવાને કહ્યું, ભલે તું ન માંગે તો હું માંગુ છું. ઋષિ એ છે કે જેની પાસે ભગવાનને આવીને માંગવું પડે એને ઋષિ કહેવાય. ભગવાને કહ્યું કે હું માંગું. એક યુવાન ઋષિએ કહ્યું, કહો પ્રભુ શું આપી શકો? હે કર્દમ, તમે દેવહૂતિનું પાણી ગ્રહણ કરો. કર્દમ કહેવા લાગ્યા કે અરે, હું આવો સંન્યાસી માણસ, આવો તપસ્વી માણસ, અને એને તમે લગ્ન કરવાની વાત કરો છો? ઘણી વખતે પ્રભુ પરમાત્મા આવા શ્રેષ્ઠ વ્યક્તિઓને, શ્રેષ્ઠ વિભૂતિઓને ગ્રહસ્થ જીવન માટે મજબૂર કરે છે. કેમ? સારા રત્નોને આ સંસારમાં લાવવા હોય તો એવી શ્રેષ્ઠ વિભૂતિઓનું લગ્ન થવું, ગૃહસ્થ માંડવો ખૂબ જરૂરી છે. એટલા માટે આપના ઋષિ મુનિઓ પણ ગૃહસ્થી હતા, અવતારો પણ ગૃહસ્થી હતા, જેને સંસારમાં શ્રેષ્ઠ તત્વો લાવવા માટે તપશ્ચર્યા કરીને દેવ ફળને પ્રાપ્ત કરી. કર્દમ કહેવા લાગ્યા કે પ્રભુ તમે તો બહુ મોટી વાત કરી. હા, આ સંસારને જ્ઞાન પીરસવા માટે એક ઉત્તમ તત્વ રૂપ બની આ સંસારમાં સમયે સમયે પ્રભુનું અવતરણ તો થાય જ છે. કોઈ પણ સ્વરૂપે પ્રભુ આવે છે, સંસારને બચાવવાનો પ્રયત્ન કરે છે, દુનિયાના અંધારે અથડાતા જીવોને ઉગારવાનો પ્રયત્ન કરે છે. અંતે તો એની જ રચેલી માયા છે, છતાંય એની રચેલી માયામાં બધા આંધળા બનીને દોટ મૂકે છે, ત્યારે પાછો એ જ આવે છે ને પાછો એ જ બચાવે છે. કર્દમ ઋષિએ કહ્યું કે તમે કહો છો એટલે મારી માનવું તો પડશે, પણ મારી એક વાત સ્વીકાર કરવી પડશે. શું? તમારે મારે ત્યાં પુત્ર રૂપે અવતરિત થવું પડશે. ઋષિ ભગવાનને મજબૂર કરે. ભગવાને કર્દમની વાતને માન્યતા આપી. ભલે આ બાજુ દેવહૂતિના માતા પિતા મનુ શત્રુપાજી, દીકરાનું ઘર તો જોવા જવું પડે ને, જમાઈનું ઘર કેવું છે એમ, ક્યાં મારી દીકરી રહેશે? મનુ શત્રુપાજી અને દેવહૂતિ ત્રણે જણ કર્દમ ઋષિના આશ્રમે આવે છે, ઇન્ટરવ્યુ લેવાય, અત્યારે લેવાય છે. પણ અત્યારના ઇન્ટરવ્યુમાં અને તે સમયના ઇન્ટરવ્યુમાં બહુ ફેર છે. તે સમયે જે મેળાપ હતો એની પાછળના રહસ્યને જાણવા જેવા હોય, અત્યારે ન પૂછવાના પ્રશ્નો પૂછાતા હોય. ઘણી જગ્યાએ દીકરા દીકરી ભેગા કરીએ કે તમે એકબીજાને મળી લ્યો, વાતચીત કરી લ્યો, તો દીકરી હજી તો ઘરમાં આવી નથી, એ પહેલા પહેલા દીકરાને પૂછતી હોય કે તમારા ઘરમાં કેટલા માણસો રહે છે, તમારા ઘરમાં ટીવી કેટલા છે, બ્લેક એન્ડ વ્હાઈટ કેટલા છે, કલરિંગ કેટલા છે.
ઘોડા ઘરનો દીકરો હોય તો વિચાર કરે કે ટીવી તો માણસ રાખી રાખે, કેટલા રાખવાનું હોય? એક રાખે કે બહુ કરે તો બે રાખે. કઈ રૂમે રૂમે થોડા ટીવી ગોઠવેલા હોય, કઈ થિયેટર થોડું છે, ઘર છે. બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી અને કલર ટીવી નો મતલબ શું છે ખબર છે? યુવાન કેટલા રહે છે ઘરમાં અને બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી એટલે 60 પછીના કેટલા છે. આવા તો ઇન્ટરવ્યુ લેવા. એ અત્યારથી આવું પૂછતી હોય તો ઘરમાં આવીને શું કરે? છતાંય આજના ઘેલા બનેલા યુવાનો સંસ્કાર નથી જોતા. બંને પક્ષે સંસ્કાર જુઓ. દીકરીના લગ્ન કરો તો પણ સંસ્કાર જુઓ. આજે સંસ્કાર જોવા માટે ભગવાન મનુ સતરૂપા અને દેવહૂતિ નીકળ્યા છે. એનો કેટલા માળનો બંગલો છે એવું જોવા નથી નીકળ્યા. આપણે એ જોઈએ, ગાડી કેટલી છે, ફોરવ્હીલ કેટલી છે, કેટલા માળનો બંગલો છે, કેટલી જમીન છે, કેટલી જાયદાદ છે, શેમાં નોકરી છે. પણ એના સંસ્કાર કેવા છે એવું કોઈ જોતું. જમીન છે ને, મિલકત છે ને, ફેક્ટરી છે ને, બસ. તમને ખબર છે કે ફેક્ટરી છે એટલે ફેક્ટરીથી ઘરે આવતા પહેલા પોતાની મિત્ર મંડળની મહેફિલમાં બેસે છે, બે ચાર પાંચ બોટલ લગાવે છે અને રાતના 2 વાગે ઘરે આવે છે. તો એ મા બાપ ને ચાલે, પરંતુ ફેક્ટરી વાળું ઘર છે ને, અમારું સમાજમાં નામ રહેશે. કેટલા મોટા ઘરમાં દીકરી લે, મતલબ કે તમે રૂપિયા જોઈ અને દીકરીને ખાડામાં ધક્કો મારો છો આજે ઘણા ઘરોમાં. અને આવી શરાબની ટેવ પડેલી હોય, માવા ભરેલા જ હોય મોઢાની અંદર, અને દૂચા ચાવતા જ હોય, જ્યારે જુઓ ત્યારે ધંધાતું જ મોઢું હોય, અને એવાને પસંદ કરે અને પાછું લગ્ન નક્કી થાય અને લગ્ન લઈને જાન લઈને વરઘોડે ચડે અને વરઘોડે ચડીને માંડવે પહોંચે, ત્યારે એની બેન પાછળ લૂણ ઉતારતી હોય અને લૂણ ઉતારતી ઉતારતી પાછી ગાતી હોય, વીરો મારો. હવે એ ઘોડે ચડ્યો હોય ત્યારથી એના મિત્રો એની એટલી ઠપકાર આવી હોય, એટલી ઠપકાર આવી હોય, બોટલો ખારી કરી હોય, અને એ નીચે ઉતરે ને ઘોડા ઉપરથી, તો એના કાંટે હરખા ઉભા ન રહેતો હોય, આમ એવો ડગમગ થતો હોય, તો એની બેન ને કે તું હરખું ગા અને સાચું ગા. શું? વીરો મારો, વીરો મારો, ડગમગ ડગમગ થાય. વીરો મારો, ઓ વીરો મારો, ડગમગ ડગમગ થાય. સામે વાળાને કહી દે કે અત્યારથી ડગમગ છે એટલે સમજી જાજે. પાછા તો ખોટે ખોટું એટલું ગાય કે વાત ના પૂછો. હે મારા ભાઈને વર્ષો મોટર કાર માં ફરશો, મારા ભાભી સાસરીએ લીલા લેર છે. મારા ભાઈને વરસો મોટર કાર માં ફરશો, મારા ભાભી સાસરીએ લીલા લેર છે. આવું ગાય પણ હાથું એકે ન હોય. એને ખબર છે કે હજી એને ઉભા રહેવાના ઠેકાણા નથી, મોઢામાં ડૂચા ભરેલા છે. આવો અહીંયા આવીને ઉભો છે, એને એટલી શરમ નથી કે સાસરી પક્ષમાં જાઉં છું, મારી શું આબરૂ રહેશે, અને એ પછી મોટર ગાડીમાં ફેરવે એટલે સુખ મળે. એની બેને તો ગાવું જોઈએ, મારા ભાઈને વરસો તો વગર મોતે મરશો, મારા ભાભી સાસરીએ ટાળો કે છે. પણ એવું કોઈ ના ગાય. આવી જા એક વાર ફંદામાં ફસાઈ જા, બસ પાંજરામાં પુરાઈ જા, એટલે અમારું કામ પત્યું. મારી બહેનોને ભાઈઓને વડીલોને વિનંતી કરું છું, 2 ટાઈમનું ભોજન, રહેવા માટે ઘર અને પહેરવા માટેના વસ્ત્ર પૂરતા હોય તો સંતોષ રાખજો. દીકરીને જ્યારે પણ લગ્ન કરો, દીકરાના પણ જ્યારે લગ્ન કરો, ત્યારે સંસ્કારને પ્રધાનતા આપજો. રૂપ સૌંદર્ય અને પૈસાને નહીં. એકલા પૈસા એકલું સૌંદર્ય તમારું ઘર બરબાદ કરી નાખશે, બરબાદ થઈ જશે ઘર. અને તેથી મનુ સતરૂપાજી દેવહૂતિને લઈને દીકરાનું ઘર જોવા ચાલ્યા છે. તમે જુઓ આદર્શ દંપતિના લક્ષણ,
જોયું કરદમ ઋષિએ કે ત્રણ વ્યક્તિ આવે છે, એટલે આશ્રમમાં કરદમ ઋષિએ ત્રણ આસન બિછાવ્યા. ભગવાન મનુ સતરૂપાજી અંદર ગયા. મનુ મહારાજે એક આસન ઉપર સ્થાન લીધું, બીજા આસન ઉપર દેવ સતરૂપાજી બિરાજમાન થયા. ત્રીજું આસન જોઈને દેવહૂતિએ વિચાર કર્યો કે આ આસન મારા માટે પાથરેલું છે, પણ જે મારા ભાવિ પતિ બનવાના હોય એમની સેવા હું અત્યારથી સ્વીકારું અથવા એમની સેવાને મારે લેવી એ અયોગ્ય કહેવાય. મારાથી આસન ઉપર ન બેસાય, મારે એમની સેવા કરવાની હોય, કરાવવાની ન હોય. કેટલી ઊંચી વિચારશીલતા! એટલે દેવહૂતિને થયું કે મારાથી ન બેસાય, પણ વિચાર આવ્યો કે ન બેસું તો પણ અપમાન કહેવાય. તત્ક્ષણ વિવેકના શરણમાં ગયા, અને વિવેકના શરણમાં જનાર વ્યક્તિ ક્યારેય પણ દુઃખી નથી થતી. દેવહૂતિએ ત્રીજા આસન ઉપર પોતાનો હાથ મૂક્યો અને પોતે નીચે બેઠા, જેથી કરીને અપમાન પણ ન કહેવાય અને સેવા સ્વીકારી પણ ન કહેવાય. કેટલું સુંદર! કરદમ ઋષિએ આ જોયું અને એ જ ક્ષણે નિર્ણય કર્યો કે પાત્ર બરાબર છે, બસ આ રીતે પરીક્ષા લેવા. અને આપણે તો કલાક કલાક બેસે તો બે ચાર મહિના પાછા છૂટા છેડા. કલાક કલાક બેસીને ઇન્ટરવ્યુ લીધા હોય તો ચાર મહિના છ મહિના પછી છૂટા છેડા. વિચાર કરો, ગુણ જોવો, સૌંદર્ય નહીં, સંસ્કારને મહત્વ આપો. અને આવતો સમય એ જ છે, સંસ્કારોને પ્રધાનતા મળશે, સંપત્તિને નહીં મળે. સંપત્તિ ઓછી હશે તો ચાલશે, પરંતુ સંસ્કાર પહેલા જોશે. બચાવજો પોતાની જાતને વ્યસનોથી, જેથી કરીને આપના બાળકો એમાં ન ફસાય. અમે કેટલા ગામો ફર્યા, 300મી કથા છે, કમસે કમ 300 ગામ તો નક્કી જ. અને 300 ગામમાં જઈએ એમાં આજુબાજુના બે ચાર ગામ ગયા હોય, એટલે 600-700 ગામ તો નક્કી થયા. એટલા ગામોમાં ગયા છે ને, એ ગામોની અંદર અમે જોઈએ છે પરિસ્થિતિ. કેટલાય ગામોની અંદર યુવાન દીકરાઓ આમ ફરી રહ્યા છે, કોઈ દીકરી આપવા તૈયાર નથી. એ લોકોની જે દર્દની કહાની જોઈએ ને, ત્યારે એમ થાય એમાં દર્દની કહાની કહેવાય જ નહીં, કારણ એ લોકો પોતે જ છે. કેમ આવું થવા પાછળનું કારણ શું? કેમ કોઈ દીકરી આપવા તૈયાર નથી? કેમ તો દીકરાઓને ભણવું નથી. કેટલા ગામો એવા છે, એ ગામ ઉપર ચેકડી જ હોય, કોઈ દીકરી ના આપે, ભણવું નથી. બીજી વાત, વ્યસનો, દરેક યુવાન દીકરાઓને વ્યસન. આવા વ્યસની દીકરાઓને કોણ દીકરી આપે? કોણ મા બાપ પોતાના કાળજાના ટુકડાને ખાઈમાં ધકેલે? વ્યસની માણસનું જીવન કેટલું! 30 વર્ષ પરમ પૂજ્ય ગુરુદેવે ભવિષ્યવાણી લખી છે, અને એમાં બતાવ્યું છે કે બેટા એક દિવસ એવો તમે જોઈ શકશો કે ગામોના ગામોની અંદર 25-30 વર્ષની ઉંમરના યુવાનોના મોત થવા લાગશે. એક સમય હતો કે યુવાન ક્યારેય મૃત્યુ ન પામે, હંમેશા વૃદ્ધા અવસ્થામાં જ એની પાસે કાળ આવે ને મૃત્યુ આવે. આજે પરિસ્થિતિ બદલાઈ રહી છે, હોસ્પિટલો જુઓ તમે ભરચક ભરાઈ રહી છે, અને એમાં કોણ વૃદ્ધો નથી? હોસ્પિટલોમાં જઈને જુઓ, વૃદ્ધો નથી, હોસ્પિટલોમાં યુવાનોના યુવાનોના જ ખાટલા પડેલા છે. કેમ? વ્યસન, કેટલા ભયંકર રોગ! માટે વડીલોને વિનંતી કે વડીલો પોતે પોતાનું આ વ્યવહારને સુધારો કરે. યુવાનોને વિનંતી કે તેઓ પોતાનો વ્યવહાર સુધારે, નહીં તો તમારી ભવિષ્ય પેઢી ખતરનાક પેદા થશે, ભવિષ્ય પેઢી બરબાદ થઈ જશે. તમે તમારા બાળકોને વાટકો લઈને ભીખ માંગવા વાળા બનાવવાના હોવા માંગતા હોવ તો જ વ્યસન રાખજો, ને તો આજે એ વ્યસનમાંથી મુક્ત થાવ. આજે જ એને છોડી દો, મક્કમ મન કરો. માણસ પહેલો આદતને પાડે અને પછી આદત માણસને પાડે છે. અમે આજે કાગવડ ગયેલા, તે એક ભાઈ બોલાવવા આવ્યા કે ચાલો ચાલો અમારા ઘરે ચાલો. તો અમે જ્યાં બેઠા હતા, એ ભાઈએ, બાબુભાઈએ પરાણે દૂધ બનાવ્યું, દૂધ આપ્યું. એટલે બાબુભાઈએ કહ્યું, ભાઈ દૂધ પી લે. ત્યારે એ ભાઈએ કહ્યું કે નહીં, દૂધ નહીં ચાલે હમણાં. કેમ? તો કે મોઢામાં વિમલ છે,
विचार करो विमल छे। એટલે પેલા ભાઈએ કહ્યું કે તને દૂધ કરતા વિમલ વધારે સારી લાગે। અમે કહ્યું ભાઈ અમે માફ કરજો, અમે નહીં આવી શકીએ તમારા ઘરે। અમને તમારા ઘરે બોલાવવા હોય તો આ વ્યસન છોડી દો તો આવીએ। ભાઈએ કહ્યું કે મેં પ્રયત્નો તો ઘણા કરું છું, ઘણા કર્યા, પણ પાછું એનું એ જ તો મેં કીધું પ્રયત્ન કરજો, પૂરો થાય ત્યારે તમારા ઘરે અમે આવીશું। શું જરૂર છે? માણસ પોતાની જાતને ઉઠાવવા તૈયાર જ નથી। તમે વિચાર કરો કે મહેનત કરીને પૈસો પેદા કરે અને મહેનત કરીને પૈસો પેદા કરે, ઘર સંસાર ચલાવે, અને એ જ માણસ આજે મસાલા ખાઈ ખાઈને, માવા ખાઈ ખાઈને જીવન બરબાદ કરી રહ્યો છે, પોતાની જાત ઉપર કુહાડી મારી રહ્યો છે, મહેનતની કમાણીથી જિંદગી બરબાદ કરી રહ્યો છે। એના કરતા એટલા રૂપિયાનું ફળફળાદી લાવીને બાળકોને ખવડાવો, એકાદ ગાય રાખો, ગાયનું દૂધ પીવડાવો,